कुछ पाने की हो आस आस, कोई अरमा हो जो खास खास आशाएं, हर कोशिश में हो बार बार, करे दरियाओं को आर पार आशाएं, तूफानों को चीर के मंजिलों को छीन ले, आशाएं खिले दिल की, उम्मीदें हंसे दिल की, अब मुश्किल नहीं कुछ भी, नहीं कुछ भी, आशाएं खिले दिल की, उम्मीदें हंसे दिल की, अब मुश्किल नहीं कुछ। જૈન ઇન્ટરનેશનલ કેર ઓર્ગેનાઇઝેશન જે સુરત શાખા છે એમના તરફથી આપણને જે આયુર્વેદિક કીટ મળી છે એ આપણે ગામે ગામ પહોંચાડી છે. અત્યારે હું ગામના સરપંચ જે જીરોડ ગામમાં ઊભો છું એ ગામના સરપંચ દિનેશભાઈ સાથે ઊભો છું. આ ગામના જે વડીલો છે, જે બાળકો છે, યુવાનો છે જે સંક્રમિત થયા છે એને આ કીટ પહોંચાડી છે. અગાઉ પણ ઓલપાડ, સાયણ, કીમ, ટાઉન જેવા મોટા નગરોમાં પણ આપણે આ કીટને વિતરણ કર્યું છે. જેનાથી ઘણો ફાયદો રહ્યો છે. લોકોના ફીડબેક પણ સારા આવી રહ્યા છે અને 2-3 ક્રિટિકલ કેસ જે સાજા થયા છે એ આ ખાસ કીટની વિશેષતા રહી છે. તો ફરી એકવાર હું આ જીતો મહિલા વિંગને હું આભાર માનું છું. જીતો સુરત મહિલા વિંગ તરફથી જે આયુર્વેદિક કીટ આપવામાં આવી અને એના દ્વારા એમના જે ઉકાળા છે, નાશ લેવાનું છે અને જે દવા આપી હતી એ દવા સમયસર રેગ્યુલર લેવાથી એમને સારું થયું છે. એમનું જે ઓક્સિજન લેવલ છે 47 હતું, પરંતુ વારંવાર ઉકાળા પીવાથી, દવા લેવાથી એમને સારું થઈ ગયું છે. તો અમે જીતો સુરત મહિલા વિંગના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. गुजरे ऐसी हर रात रात